નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 13મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર વિશે। વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી શકો છો। એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અથવા પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને પણ શોધી શકશો। સુપરફાસ્ટ તમને કરંટ અફેરનું રિવિઝન થાય એ માટેની અલગ અલગ તમારા માટે આ પ્રકારે પીડીએફ બનાવી છે। આ એક પીડીએફનો સ્ક્રીનશોટ છે જેમાં વિવિધ પદ ઉપર હાલમાં જ નિયુક્ત થયેલા ઊંચા હોદ્દાના વ્યક્તિઓ છે, બરાબર। તો એ બધા શોર્ટ આઉટ કરીને તમારા માટે રાખેલા છે। તો આવી ઘણી બધી પીડીએફો છે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અપલોડ કરેલી છે। એ માટે તમારે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી આપણો કરંટ અફેરનો કોર્સ ખરીદવાનો રહેશે, બરાબર। જેટલી ઓફરો હતી બધી સમાપ્ત થઈ ગઈ છે। હવે દિવાળીની તારીખ સુધી કોઈ પણ ઓફર નહીં આવે, બરાબર। તો શરૂ કરીએ હવે આપણો આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કેન્દ્રીય રેશમ બોર્ડ એમણે પોતાની 75મી વર્ષગાંઠ છે ઉજવી હતી, બરાબર। એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કેન્દ્રીય રેશમ બોર્ડ છે, બરાબર, 75મી વર્ષગાંઠ ઉજવી છે। પ્રશ્ન એવો જ છે કે આ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો હાલમાં જ આ કાપડ મંત્રાલય અંતર્ગત કાર્ય કરે છે, તો આન્સર આવશે કાપડ મંત્રાલય। તો કેન્દ્રીય રેશમ બોર્ડ છે એની 75મી વર્ષગાંઠ ઉજવાય છે અને ભારતના કાપડ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે। ક્લિયર? તો 75મી વર્ષગાંઠ ઉજવી છે કેન્દ્રીય રેશમ બોર્ડે અને કાપડ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, ત્યાં સુધીની તો ખબર થઈ ગઈ આપણને। હવે બીજું, આનું હેડક્વાર્ટર ક્યાં છે, બરાબર? તો આનું કેન્દ્રીય રેશમ બોર્ડનું મુખ્ય મથક કર્ણાટકના બેંગ્લોરની અંદર આવેલું છે। અને 75મી જે વર્ષગાંઠ હતી, ઓકે, તો એના અવસર ઉપર શું કંઈ ખાસ થયું? તો કે હા, 75 રૂપિયાનો સ્મારક સિક્કો જાહેર કરવામાં આવેલો, જેમાં 50% ચાંદી હતું, 40% તાંબુ હતું, 5% નિકલ હતું અને 5% છે એ જસત હતું। ક્લિયર? તો આ એની ખાસિયત છે, એ આપણે યાદ રાખીશું। ક્લિયર? તો 75 રૂપિયાનો સ્મારક સિક્કો બહાર પાડ્યો, એની અંદર 50% ચાંદી, 40% તાંબુ અને બાકી 5% નિકલ અને 5% જસત હતું। ટોટલ સિક્કાનું વજન હતું 35 ગ્રામ, એ પણ યાદ રાખશું। અને સિક્કાનો વ્યાસ જે હતો એ કેટલો હતો? એ હતો 44 મિલીમીટર બરાબર? એ પણ આપણે યાદ રાખવાનું છે। એના પછીની વાત કરું તો મહારાષ્ટ્ર છે, ઓકે, એણે અમરાવતી ખાતે ઇન્ટિગ્રેટેડ ટેક્સટાઇલ પાર્ક છે સેટઅપ કરવામાં આવશે મહારાષ્ટ્રના અમરાવતી ખાતે, એ પણ આપણે યાદ રાખીશું। આ એક રિવિઝનનો મુદ્દો છે, અગાઉ આપણે ચર્ચા થઈ ચૂક્યો છે। હાલમાં જ સેવા સે શીખે નામનો જે કાર્યક્રમ છે આ ભારતના કયા મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો છે? સેવા સે શીખે કાર્યક્રમ છે આ ભારતના યુવા અને રમતગમત બાબતોના મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે। તો ઓપ્શન સી આપણો જવાબ થશે। સેવા સે શીખે કાર્યક્રમ યુવા અને રમતગમત બાબતોના મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યો છે। એકચ્યુઅલમાં સેવા સે શીખે કાર્યક્રમ છે એ એક પહેલ હેઠળ શરૂ કર્યો છે, માય ભારત પહેલ હેઠળ, બરાબર। અને યુવા અને રમતગમત બાબતોના મંત્રાલય દ્વારા છે અને શરૂ કરવામાં આવેલો છે, એના અંતર્ગત આ શરૂ થયો છે અને એક માય ભારત પહેલ હેઠળ આ શરૂ થયો છે। ક્લિયર? બાકી વાત કરું તો સેવા સે શીખે કાર્યક્રમ છે એનું લોન્ચિંગ કોણે કર્યું? તો લોન્ચિંગ કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ। હવે આ શું છે સેવા સે શીખે કાર્યક્રમ? તો દરેક હોસ્પિટલની અંદર એક યુવા છે એને સ્વયંસેવક તરીકે કાર્ય કરવા માટે મૂકવામાં આવશે। તો યુવાઓ છે હોસ્પિટલમાં સ્વયંસેવક તરીકે કાર્ય કરશે। તો એક હોસ્પિટલની અંદર કેટલા યુવાઓ છે, બરાબર, એ સ્વયંસેવકો તરીકે કાર્ય કરશે? તો કે એક હોસ્પિટલમાં 10 થી લઈને 20 સ્વયંસેવકો હશે અને એ બધા કેવા હશે? યુવા વ્યક્તિઓ હશે, બરાબર। તો આ માય ભારત પહેલ હેઠળ શરૂ કરવામાં આવી છે। માય ભારત પહેલ છે, બરાબર, એ 21 નથી 31 છે, અહીં મિસ્ટેક છે, કરેક્શન કરી લેજો। 31 ઓક્ટોબર 2023 ના રોજ ગયા વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના અવસર ઉપર શરૂ થઈ હતી અને મેરા યુવા ભારત નામથી ત્યારે એ ઓળખાતી હતી। અત્યારે માય ભારત પહેલ કરી નાખ્યું છે, પણ એ સમય લોન્ચ થયું ત્યારે મેરા યુવા ભારત નામથી ઓળખાતી હતી, બરાબર। હાલમાં જ કમિશન કરેલું ઊંડા પાણીનું હાઇડ્રોગ્રાફિક મેપિંગ માટેનું નૌકાદળનું નવીનતમ લાર્જ સર્વે વેસલ છે એનું નામ જણાવો। તો હાલમાં જ આને કમિશન કરવામાં આવ્યું છે। એકચ્યુઅલમાં અત્યાર સુધીમાં 2 કમિશન થયા છે, ટોટલ કેટલા બનાવવાના છે? 4 બનાવવાના છે। તો એમાંથી 2 કમિશન થઈ ગયા છે, બરાબર। એક સંધાયક કમિશન થઈ ગયું છે અને આ એક બીજું હમણાં જ નિર્દેશક કમિશન થયું છે। તો ઓપ્શન બી આપણો આન્સર થશે। હાલમાં જ આઈએનએસ નિર્દેશક છે એને કમિશન કરવામાં આવ્યું છે, ડીપ વોટર હાઇડ્રોગ્રાફિક મેપિંગ માટેનું લાર્જ સર્વે વેસલ છે,
બરાબર. શું છે? આ એક પ્રકારનું લાર્જ સર્વે વેસલ છે, ડીપ વોટર મેપિંગ માટેનું લાર્જ સર્વે વેસલ છે, જેને હાલમાં કમિશન કરવામાં આવેલું છે. બનાવ્યું જ કોણે? તો કે સાહેબ ગાર્ડન રીચ શિપબિલ્ડરે બનાવ્યું છે. ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર લિમિટેડ એમના દ્વારા બનાવવામાં આવેલું છે. GRSC નામથી ઓળખાય છે શોર્ટમાં. તો GRSC આપેલું હોય તો પણ ધ્યાન રાખવું. શોર્ટ ફોર્મ છે આનું GRSE. બરાબર. ગાર્ડન રીચ શિપબિલ્ડર એન્જિનિયર લિમિટેડ. બરાબર. તો આ એનું નામ છે, યાદ રાખશું. બાકી આ જહાજ છે 110 મીટર લાંબુ છે અને એનું ડિસ્પ્લેસમેન્ટ છે લગભગ 3400 ટન જેટલું છે. ક્લિયર? આ બધી બાબતો છે એ આપણે યાદ રાખવાનું થશે. સંધાયક ક્યારે કમિશન થયું હતું? ફેબ્રુઆરી મહિનામાં કમિશન થયું હતું, આ જ વર્ષે. તો સંધાયકને પણ યાદ રાખી લેશું. સંધાયક છે કમિશન થઈ ગયું છે. એના પછીનું બીજું પણ અત્યારે નિર્દેશક કમિશન થઈ ગયું. બાકી બે અધ્યાય કયા છે? તો આ બાકી બે અધ્યાય એક છે ઈક્ષક અને એક છે સંશોધક. બરાબર. તો કમિશન થવાના બાકી છે. બાકી આમાંથી લગભગ તૈયાર થઈ ચૂક્યા છે અને હવે ટેસ્ટિંગ ને ટ્રાયલ્સ ને બધું ચાલે છે. બધું સક્સેસફુલ સફળ રહેશે તો આ બે પણ ટૂંક સમયમાં આવતા વર્ષ સુધીમાં કમિશન થઈ જશે. બની શકે આ વર્ષના એન્ડ સુધીમાં પણ થાય અથવા તો આવતા વર્ષે પણ થાય. તો લાર્જ સર્વે વેસલ છે આ બધા જ જેટલા પણ ચારે ચારના નામ બોલ્યો, ચારે ચારનું નિર્માણ કોણ કરે છે? ગાર્ડન રીચ બિલ્ડર એન્જિનિયર લિમિટેડ. બરાબર. આ વસ્તુ યાદ રાખવા જેવી છે. ક્લિયર? વર્લ્ડ એક ડે અથવા તો વિશ્વ ઈંડા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? વિશ્વ ઈંડા દિવસ છે હાલમાં જેની ઉજવણી કરવામાં આવેલી હતી. બરાબર. અને આ વિશ્વ ઈંડા દિવસ છે, બરાબર, આ દર વર્ષે ઓક્ટોબર મહિનાના બીજા શુક્રવારે આવે છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. આ વખતે ઓક્ટોબર મહિનાનો બીજો જે શુક્રવાર છે એ સોરી માફ કરજો 11 ઓક્ટોબર, 10 નહીં 11 ઓક્ટોબરે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. બરાબર. ઓક્ટોબર મહિનાના બીજા શુક્રવારે આની ઉજવણી થાય છે. તો આ વખતે ઓક્ટોબર મહિનાનો બીજો શુક્રવાર આવ્યો 11 ઓક્ટોબરે. તો 11 ઓક્ટોબરે વિશ્વ ઈંડા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. થીમ આની છે યુનાઇટેડ બાય એક્સ. બરાબર. સૌથી પહેલી વખત ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર 1996માં આ દિવસ ઉજવવામાં આવેલો હતો, વિશ્વ ઈંડા દિવસ. બરાબર. ઓક્ટોબર મહિનાના બીજા શુક્રવારે ઉજવાય છે. યુનાઇટેડ બાય એક થીમ છે. 11 ઓક્ટોબરે આ વખતે ઉજવાયેલું છે. ઇન્ટરનેશનલ ડે ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શનની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? ઇન્ટરનેશનલ ડે ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન છે આની ઉજવણી હાલમાં જ 13 ઓક્ટોબરે કરવામાં આવી. ઓપ્શન બી આપણો જવાબ થશે. તો ઇન્ટરનેશનલ ડે ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન છે આ 13 ઓક્ટોબરના રોજ ઉજવાયેલો છે. સૌથી પહેલી વખત 1989માં એટલે કે 1989માં ઉજવવામાં આવેલો હતો. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે. અને બીજી વસ્તુ, ઘણી બધી વેબસાઇટોમાં આની ખોટી થીમ મેં જોઈ છે. બરાબર. હું જે થીમ આપું છું તમને આ સંયુક્ત રાષ્ટ્રની થીમ છે. જ્યારે કોઈ પણ ઇન્ટરનેશનલ ડે હોય ને ત્યારે તમને જે થીમ પૂછવામાં આવે એ સંયુક્ત રાષ્ટ્રની વેબસાઇટમાંથી જ લેવામાં આવતી હોય છે મોટે ભાગે. તો કોઈ આડી અવડી વેબસાઇટોમાંથી ન જોતા મેં આ થીમ છે લીધી છે એ સંયુક્ત રાષ્ટ્રની વેબસાઇટમાંથી લીધેલી છે. એટલે કોઈ મારી થીમ ખોટી છે એવું કોઈ ના કહેશો. બરાબર. તો સંયુક્ત રાષ્ટ્રની વેબસાઇટ તમે ચેક કરી શકો છો. બરાબર. આ વેબસાઇટ છે યુનાઇટેડ નેશન્સ ઓફિસ ફોર ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન, એના અંતર્ગત આ દિવસ ઉજવાય છે. તો આની ઓફિસ છે, બરાબર, એનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું છે? આ હેડક્વાર્ટર આનું છે એ સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર આવેલું છે. 1999માં સ્થપાઈ હતી. તો થીમ છે એમ્પાવરિંગ ધ નેક્સ્ટ જનરેશન ફોર અ રેઝિલિયન્ટ ફ્યુચર, એની થીમ છે. અને 13 ઓક્ટોબર આ દિવસ ઉજવાય છે. હાલમાં જ આઈબીએસ અમર, જો આને હું વાંચીશ આઈબીએસ અમર, શું કામ આ આઈબીએસ ને અલગ શું કામ રાખું છું એનું રીઝન કહું, એના ઉપરથી તમને દેશ યાદ રહી જશે. તો આઈબીએસ અમર આને આપણે 8 વાંચશું. બરાબર. રોમન અંકમાં લખ્યું છે 8. તો આઈબીએસ અમર 8 નામનો નૌસૈનિક યુદ્ધ અભ્યાસ છે આનું આયોજન કયા દેશો વચ્ચે કરવામાં આવ્યું હતું? આઈબીએસ શું કામ રાખ્યું? કેમ કે આ એક્સરસાઇઝ છે ભારત એટલે કે ઇન્ડિયા, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકા વચ્ચે થઈ છે. તો આઈબીએસ અમર છે, બરાબર, આઈબીએસ અમર આ એક્સરસાઇઝ છે આની 8મી આવૃત્તિ છે અને આ ભારત, સાઉથ આફ્રિકા અને બ્રાઝિલ વચ્ચે થઈ છે. તો આન્સર આવશે ઓપ્શન સી. તો આઈબીએસ અમર નામની જે નૌસૈનિક યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એ ભારત, સાઉથ આફ્રિકા અને બ્રાઝિલ વચ્ચે કરવામાં આવેલું હતું. બરાબર. 2024ના રોજ 8મી આવૃત્તિ છે. ઓકે. અને ત્રણેય દેશોની નૌસેના વચ્ચે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થશે. કોઈ પણ યુદ્ધ અભ્યાસ વાળો ક્વેશ્ચન હોય, મેં તમને કેટલી વખત કીધું છે પરીક્ષાની અંદર, કરંટ અફેરના વિડીયોની અંદર, કે કોઈ પણ યુદ્ધ અભ્યાસનો પ્રશ્ન હોય, કયા દેશો વચ્ચે આયોજન થાય, કયા સ્થળે આયોજન થયું અને કેટલામી આવૃત્તિ છે, તેમજ ભારતનું કયું જહાજ કે નૌસેનાનું હોય એટલે જહાજ તો યાદ રાખી જ લેવાનું કે આ જહાજે ભાગ લીધો હતો. બરાબર. બાકી
આર્મીની એક્સરસાઇઝ હોય તો રેજિમેન્ટ ને એવું બહુ ઓછું પૂછે છે. એવું મારા ધ્યાનમાં હજી એક ક્વેશ્ચન એવો આવેલો નથી. જીપીએસસી માં પણ નથી પૂછાણું એવું કે કઈ રેજિમેન્ટે ભાગ લીધો. પણ જ્યારે નૌસૈનિક યુદ્ધ અભ્યાસ હોય ત્યારે એમાં કયું જહાજ ગયું છે એ 100% પૂછે છે. બરાબર, તો એ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. એમાંથી ક્વેશ્ચન આવે છે. બરાબર, તો આમાં આઈએનએસ તલવારે ભાગ લીધો છે. આ ભારતીય નૌસેનાનું જહાજ છે, એને ભાગ લીધો છે. 2003માં કમિશન થયું હતું. વધારા માટે એવું પણ પૂછી શકે છે કે આ જહાજ ક્યારે કમિશન થયેલું છે, તો 2003માં કમિશન થયેલું છે. સાઉથ આફ્રિકાના સેમોન્સ ટાઉન ખાતે છે આ યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું હતું. ભારત, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકા વચ્ચે થયેલું છે. સાઉથ આફ્રિકામાં આયોજન થયું છે આઈબીએસ સંબંધમાં. સંસદીય રાજભાષા સમિતિ એના હાલમાં અધ્યક્ષ કોણ બન્યું છે? તો સંસદીય રાજભાષા સમિતિના નવા અધ્યક્ષ છે અમિત શાહ બન્યા. પહેલા પણ એ જ હતા, ફરી વખત ચૂંટાયા છે સંસદીય રાજભાષા સમિતિના અધ્યક્ષ તરીકે. તે હાલમાં ભારતના ગૃહ મંત્રાલય અને સહકારિતા મંત્રાલયના મંત્રી છે. બાકી સંસદીય રાજભાષા સમિતિ છે એ બની ક્યારે? તો 1976માં બની. આની રચના છે એ ઓફિશિયલ લેંગ્વેજ એક્ટ ઓફ 1963 એટલે કે 1963 ના સેક્શન 4 હેઠળ કરવામાં આવી છે. ઓફિશિયલ લેંગ્વેજ એક્ટ ઓફ 1963 ના સેક્શન 4 હેઠળ છે આની સ્થાપના થઈ છે. ટોટલ આની અંદર 30 સદસ્ય હોય, 20 લોકસભાના હોય, 10 રાજ્યસભાના હોય. બરાબર, અને આનું કાર્ય શું છે? તો કે ભારતીય સંઘના ઓફિશિયલ વર્કમાં હિન્દીના ઉપયોગની પ્રગતિને નિરીક્ષણ કરવાનું એનું કાર્ય છે. એટલે કે જે ભારતીય સંઘ છે, બરાબર, સરકાર છે, બરાબર, એ પોતાના ઓફિશિયલ વર્કની અંદર હિન્દીના ઉપયોગમાં પ્રગતિ કરે છે કે નથી કરતી. બરાબર, જે કામકાજના ડોક્યુમેન્ટ્સ હોય એ હિન્દીમાં યુઝ થાય છે કે નથી થતા, અથવા તો એ બાબતે એનું દેખરેખ અથવા તો નિરીક્ષણ પરીક્ષણ કરે છે. વર્લ્ડ ડુકેન અવેરનેસ ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? આમ તમે આને ડુચેન વાંચવામાં એવું લાગે કે ડુચેન લખેલ, પણ આનું પ્રોનાઉન્સિએશન છે, બરાબર, એ ડકેન કરાય. બરાબર, આનું પ્રોનાઉન્સિએશન શું થાય? ડકેન. તો વર્લ્ડ ડકેન અવેરનેસ ડે છે, બરાબર, આની ઉજવણી હાલમાં 7 સપ્ટેમ્બરે કરવામાં આવેલી છે. તો ઓપ્શન સી આપણો આન્સર છે. 7 સપ્ટેમ્બરે આની ઉજવણી થાય છે. શા માટે અગત્યનો છે? મારે આ પહેલી વખત આવ્યો છે આ દિવસ ઉજવવામાં, એટલે સપ્ટેમ્બર મહિનામાં જ લેવાનો રહી ગયો છે. બરાબર, તો એટલા માટે અહીંયા લીધો છે. વર્લ્ડ ડકેન અવેરનેસ ડે છે, બરાબર, આ 7મી સપ્ટેમ્બરે ઉજવાય છે. આ વર્ષે સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો છે. બરાબર, તો આવા દિવસો છે, ખૂબ પૂછાશે. આના ઉપર એક્ઝામિનરનો 100% ફોકસ હશે. તો વર્લ્ડ ડકેન અવેરનેસ ડે છે 2024માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવે છે. થીમ પણ યાદ રાખજો, રાઇઝ યોર વોઇસ ફોર ડકેન. બરાબર, અને આ ડકેન છે એક પ્રકારનો રોગ છે. ડકેન શું છે? ડકેન અવેરનેસ એટલે કે ડકેન એક રોગ છે, મસ્ક્યુલર રોગ છે, મસલ સ્નાયુને લગતો રોગ છે. તો ડકેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી આ ડિઝીઝનું પૂરું નામ છે, ડીએમડી કહેવાય આને. તો આ રોગ છે એ ડોક્ટર ડકેન નામના વ્યક્તિએ શોધ્યો હતો, એટલા માટે આનું નામ ડકેન મસ્ક્યુલર ડિસ્ટ્રોફી કહેવામાં આવ્યું છે. બીજી વાત કહું તો આ છે જેનેટિકલી આવે, બરાબર, વારસાગત પણ આ રોગ આવી શકે છે. બરાબર, તો એ વસ્તુ પણ ધ્યાનમાં રાખશું. અને એક બીજો અગત્યનો દિવસ યાદ રાખજો, વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસ. બરાબર, તો આ 6 જુલાઈ 2025માં આવતા વર્ષે પહેલી વખત ઉજવાશે. આ ધ્યાન રાખજો, આ દિવસને મંજૂરી આપી દેવાય છે. બરાબર, તો વિશ્વ ગ્રામીણ દિવસ 6 જુલાઈ 2025માં આવતા વર્ષે જુલાઈ મહિનામાં સૌથી પહેલી વખત ઉજવવામાં આવશે. આ ધ્યાનમાં રાખજો, વિશ્વ ગ્રામીણ વિકાસ દિવસ. ઓકે, વર્લ્ડ રૂરલ ડેવલપમેન્ટ ડે. ક્લિયર? ચલો થોડાક એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ. હાલમાં જ મેડિકલ ટેક્સટાઇલ ગુણવત્તા નિયંત્રણ ઓર્ડર 2023 એને ભારતના કયા મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા છે? તો મેડિકલ ટેક્સટાઇલ ઓર્ડર 2023 અથવા તો એના ગુણવત્તા નિયંત્રણ એના માટેના જે ઓર્ડર છે એ જાહેર કરવામાં આવ્યા છે. એ કાપડ મંત્રાલય જાહેર કર્યા છે. શેના માટે છે? સેનેટરી નેપકિન છે, બેબી ડાયપર છે, સેનેટરી પેડ છે, બરાબર, ડેન્ટલ બીબ્સ છે. તો આ બધાને ક્વોલિટી સ્ટાન્ડર્ડ હોવા જોઈએ. હલકી ક્વોલિટીના પ્રોડક્ટ ના હોવા જોઈએ, કેમ કે આપણા હેલ્થને અસર કરે. માની લો કે બેબી ડાયપર છે, એમાં અમુક એવા તત્વો હોય કે જે બાળક માટે નુકસાન કરતા હોય. ઘણી વાર જોજો બેબીને રેશ પડી જાય છે. બરાબર, તો એ અમુક વસ્તુ તો નોર્મલ છે. બાકી અમુક એવા કેમિકલ્સ પણ હોય છે કે જે હલકી ક્વોલિટીના આની અંદર વાપરવામાં આવતા હોય. બરાબર, તો એવું ના થાય એટલા માટે આના ક્વોલિટી સ્ટાન્ડર્ડ જળવાય રહે એ માટેના આદેશો કાપડ મંત્રાલયે જાહેર કર્યા છે. ક્લિયર? જળવાયુ અને સ્વાસ્થ્ય સમાધાન ઇન્ડિયા કોન્ક્લેવ આનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવ્યું છે? જળવાયુ તેમજ સ્વાસ્થ્ય સમાધાન ઇન્ડિયા કોન્ક્લેવ છે આ સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય અને એશિયાઈ વિકાસ બેંક એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક બંને મળીને શરૂ કર્યું છે.
હાલમાં જ ગિલિપ્ટો સ્ટેર્નિન કેટફિશ નામની માછલીની નવી પ્રજાતિ છે, બરાબર, આ કયા રાજ્યમાંથી મળી છે? આ નાગાલેન્ડ રાજ્યમાંથી મળી છે. ગિલિપ્ટો સ્ટેર્નિન કેટફિશ નામની માછલીની નવી પ્રજાતિ છે, નાગાલેન્ડમાંથી મળી છે. હાલમાં જ ભારતના કયા શહેરમાં વર્લ્ડ પિકબોલ ચેમ્પિયનશિપનું આયોજન છે નવેમ્બર 2024માં કરવાની જાહેરાત કરવામાં આવી છે? તો વર્લ્ડ પિકબોલ ચેમ્પિયનશિપ નવેમ્બરમાં યોજાશે. ભારતના મહારાષ્ટ્રના મુંબઈમાં આ યોજાશે. ટોટલ 6-7 દેશો ભાગ લેશે. ભારત ઉપરાંત ઓસ્ટ્રેલિયા, વિયેતનામ, તાઇવાન, પોલેન્ડ અને સિંગાપોર જેવા દેશો આમાં ભાગ લેશે. હાલમાં કયા દેશે 90 દિવસની અંદર સુધારાની દરખાસ્ત કરવા માટે 9 સભ્યોના બંધારણ સુધારા પંચની રચના કરી છે? 9 સભ્યોનું આખું બંધારણ સુધારા પંચ કર્યું છે. 90 દિવસની અંદર બંધારણનો સુધારો કરી નાખવો છે આ દેશને. દેશનું નામ છે બાંગ્લાદેશ. તો 90 દિવસની અંદર બંધારણનો સુધારો કરવા માટેનો આખું પંચ બનાવ્યું છે બાંગ્લાદેશની સરકારે. હાલમાં જ 9 સદસ્યની કમિટી છે એની. પ્રધાનમંત્રી માનધન યોજના ચર્ચામાં રહી હતી, કયા વર્ષે શરૂ થઈ છે? માનધન યોજના 19માં શરૂ થઈ છે, બરાબર. શ્રમ યોગી માનધન પણ 19માં થઈ હતી. કિસાન માનધન પણ ત્યારે જ થઈ હતી. ઉસ્તાદ અલ્લાઉદ્દીન ખાન ઉત્સવ છે એ ભારતના કયા રાજ્યમાં ઉજવાયેલો છે? આ મધ્યપ્રદેશ રાજ્યની અંદર ઉજવવામાં આવેલો છે હાલમાં જ. ક્લિયર? તો આન્સર આવશે મધ્યપ્રદેશ. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ BCCI ના ભ્રષ્ટાચાર વિરોધી એકમ એટલે કે એન્ટી કરપ્શન બોડી, ઓકે, એના નવા વડા અથવા તો નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? તો શરદ કુમાર એન્ટી કરપ્શન બોડીના નવા અધ્યક્ષ બન્યા છે BCCI. હાલમાં જ કયો આફ્રિકી દેશ માર્કબર્ગ નામનો રોગના પ્રકોપના લીધે ચર્ચામાં રહ્યો છે? માર્કબર્ગ નામનો રોગ છે રવાંડામાં ફાટી નીકળ્યો છે. આન્સર આવશે રવાંડા. હાલમાં જ 1990 થી લઈને 2012 સુધી ટાટા ગ્રુપના અને ટાટા સન્સના ચેરમેન કોણ હતા? રતન ટાટા. હમણાં જ એમનું નિધન થઈ ગયું છે, બરાબર. એક બહુ જ સારામાં સારા વ્યક્તિને ભારતે ગુમાવ્યા છે. અનમોલ રતન ભારતમાં આપણે ગુમાવી દીધું છે. તો 2008માં પદ્મ વિભૂષણ મળેલો છે. વર્ષ 2000માં એમને પદ્મભૂષણ પણ મળેલો હતો. અને મરણો ઉપરાંત ચર્ચાઓ એવી છે કે એમને ભારત રત્ન પુરસ્કાર પણ મળી શકે છે, બરાબર. 100% મળશે આવનારા દિવસોની અંદર. કદાચ આવતા વર્ષે તમે જોશો કે રતન ટાટા છે, બરાબર, એ ભારત રત્ન પુરસ્કારથી એમને સન્માનિત કરવામાં આવશે. ક્લિયર? તો ખૂબ જ મહાન વ્યક્તિ હતા. ઓકે. સ્વદેશી કાર છે એની એક જ કંપની ભારતમાં છે સ્વદેશી કાર બનાવતી, એ ટાટા છે. બાકી મારુતિ સુઝુકી જોઈ લો તો એ જાપાનની છે. હ્યુન્ડાઈ, ટોયોટા એ બધી બહારની કંપની છે, બરાબર. ભારતની એકમાત્ર છે ટાટા, બરાબર. અને એમનો વિકાસનો મોટો ફાળો રતન ટાટાને જાય છે. તો અહીંયા આપણે આ સાથે 13મી ઓક્ટોબરના વિડીયોને વિરામ આપીશું. મળીશું 14મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈશું.